દર્શક મિત્રો, ચેનલમાં ફરી પાછું તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આજે સરસ મજાની ઊંઘ આવે એટલા માટે આ મેટ્રેસ કવર એટલે ઇલેક્ટ્રોનિક ઓછાળ છે એને તમને હું ઇન્ટ્રોડ્યુસ કરીશ. આ બોક્સને અનબોક્સ આપણે કરશું. 8 સ્લીપ કંપનીનું નામ છે, પોડ 4 મોડેલ નંબર છે. આપણે સરસ મજાની ઊંઘ આવે એટલે આપણે કહ્યું છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા અને જાતે ન નર્યા તો કોઈ દી ન ઠર્યા. ઘણું આપણે માગીએ કે હે ભગવાન આ સારું આપજે, અને ઘણું એમ માગીએ કે આ નહીં આપતો. હું નહીં આપતો કે પાદરે વાળીને પગમાં વાળા, ભાંગલ ગાડુન બળદિયા કાળા, બાધોકડી બાયડીને ગામમાં હાડા, કોઈ દી ન દે તો દ્વારકા વાળા. તો આવું આપણે ન માગીએ, પણ સારી ઊંઘ આપે ભગવાન, અને સરસ મજાનો આપણે આરામ થાય તો બીજા દિવસે ડબલ કામ કરી શકીએ. તો આપણે ઓલ ધ વે અમેરિકાથી આ બોક્સ 4 વીકે અહીંયા આવ્યું છે અને આપણે આને અનબોક્સ કરશું અને તમને હું ઇન્ટ્રોડ્યુસ કરું આ ઇલેક્ટ્રોનિક ઓછાળ શું વસ્તુ છે. મિત્રો, સરસ મજાના 2 બોક્સ આપણે આપ્યા છે. તો બોક્સની અંદર એકમાં હબ છે, એકમાં આપણે મેટ્રેસ કવર છે એટલે ઓછાળ છે. અને આપણે સ્ટેનલી નાઇફથી ધ્યાનથી કાપવાનું છે એટલે અંદરની પ્રોડક્ટ કંઈ નુકસાન ન થાય. આની એકની અંદર હબ છે. હબ એટલે કે આ આખું મેટ્રેસ કવરનું દિલ કહેવાય કે મગજ કહેવાય, જે આખું નિયંત્રણ કરે. એ આ QR કોડ પણ આપેલો છે અને આની અંદર જે એનું હબ છે એ સરસ રીતે એને પેક કર્યું છે. તો આપણે ચાલો એને ખોલીએ. છે એને ઊભું જ રાખવાનું છે અને આપણે જોઈએ છે કે આની અંદર શું છે. આની અંદર ગાઈડ લાગે છે એટલે સરસ મજાની આખે QR કોડ સાથે બધી ગાઈડ અને ઇન્સ્ટ્રક્શન આપેલ છે. તો આપણે આને ફોલો કરી અને આ મેટ્રેસને સેફટી અને વોરંટી આની અંદર આપેલ છે. આપણે હબને ખોલીએ. હબ કમ્પ્લીટ આઈફોનથી કંટ્રોલ થાય છે. આની અંદર પાણીની બધી હોસ પણ આપેલી છે. આની અંદર પાણી ભરવાનું હોય છે. સ્લીપનો અહીંયા લોગો પણ આવેલો છે. આની અંદર ડબલ ફેન આવેલા છે. ડબલ ફેન પણ તમે જોઈ શકો છો. અને 4 અહીંથી પાણીની નળીઓ જે પાઇપ્સ જાય છે એના હોસ પાઇપના કનેક્શન આપેલા છે. તો આની અંદર ડબલ ફેન છે એટલે કંઈ એરનો કંઈ ફ્લોનો પ્રોબ્લેમ નથી. અને સરસ મજાની મેટ્રેસના કવરની અંદર ફ્લો વયો જાય છે. આપણે આ 8 સ્લીપ છે એ ડેફિનેટલી એકદમ મોંઘો છે. તો આપણે આને ટ્રાય કરવાની છે. અને આની અંદરથી જે પાણીની આ કન્ટેનર ભરી અને પાણી આમાં મૂકવાનું હોય છે તે એક બાજુ ઠંડુ રહી શકે છે, એક બાજુ ગરમ રહી શકે છે. તો એક પાર્ટનરને તમારે જો એકને ઠંડુ જોતું હોય, ગરમ જોતું હોય તો બેયનું નિયંત્રણ એકદમ સરસ રીતે કંટ્રોલ થાય છે અને ઊંઘને પણ એ એકદમ નિયંત્રણ કરે છે. તો ચાલો હવે આપણે મેટ્રેસ કવરને ખોલીને જોઈએ. ઇલેક્ટ્રોનિક ઓછાળ છે, મેટ્રેસ કવર છે. તો આને આપણે લખેલ છે એ પ્રમાણે ઓપન કરીએ અને જોઈએ કે કેવી વસ્તુ છે. બહુ સરસ રીતે પેક કરેલ છે. વ્યવસ્થિત રીતે એકદમ પેક કરેલ છે. એની બેગ પણ બહુ બ્યુટીફુલ રીતે તૈયાર કરી છે. આપણે પોડ 4ને ખોલીને જોઈ લઈએ કે કઈ રીતનું એને વસ્તુને પેક કરી છે. બહુ બ્યુટીફુલ રીતે બનાવેલ છે. સિલાઈ કામ પણ બહુ સરસ કરેલ લાગે છે અને બેગની અંદર પેકિંગ કરેલ છે. તો આને આપણે ડબલ સાઇઝ આવે છે, કિંગ સાઇઝ આવે છે, સુપર કિંગ સાઇઝ આવે છે. તો આ સુપર કિંગ સાઇઝ છે અને મેડ ટુ મેજર પણ આ લોકો બનાવીને આપણે આપે છે. હવે આપણે આ મેટ્રેસને આખી કાઢી અને પાથરી જોઈએ. આ બધા પાઇપ્સ છે. પાઇપ્સ કંઈ દેખાતા નથી. મેટ્રેસની અંદર જે પાઇપ્સ છે એ પણ એકદમ માઇક્રો બનાવેલા છે, નાના છે, એટલે ફીલ એ ન થાય અને તમારી ઊંઘને નિયંત્રણ કરે. એકદમ ઠંડી અને ગરમી તમારે જે જોઈએ એ પ્રમાણે ઓટોમેટિક સેટ થાય છે.
સરસ રીતે આ ફેસ ડાઉન આપણે કરવાનો છે. આ અપસાઇડ ડાઉન છે એટલે આપણે હવે આને ઉથમો કરશું. આ એનું કંટ્રોલ છે. અને જોતો એ મેડ ટુ સાઇઝનો મેડ ટુ મેજર પણ એ લોકો બનાવી દે છે. અને તમે જોઈ શકો છો આ લ્યુક્સનું ટેમ્પરનું મેટ્રેસ છે. મેટ્રેસ પણ એકદમ કોમ્ફી છે. અને આ સુપર કિંગ સાઇઝનો બેડ છે એટલે આપણે પાથરી જોઈએ. મેક શ્યોર કે આ પાઇપ્સ જે છે એ આપણા જે માથાનો ભાગ હોય, હેડનો ભાગ હોય ત્યાં હોય. અને આ એનું ચાર્જર અને જે USB ડ્રાઈવ જે બધું છે એના માટે કંટ્રોલ માટે હોય છે. ટોપ લેફ્ટ કોર્નર. તો ટોપ લેફ્ટ કોર્નર આપણે આવી ગયા. હવે આપણે આ મેટ્રેસના કવરને બરાબર રીતે ચડાવી દીધું છે. પાઇપ ક્યાંય ફિલ નથી થતો. આની અંદર આ બધી બાજુ પાઇપ છે જેમાં પાણી જાય છે, પણ ક્યાંય ફિલ નથી થતો અને એકદમ કમ્ફર્ટેબલ છે. સૂવા માટે બહુ સરસ છે. અને આપણે હવે બીજું બોક્સ છે આના કેબલ્સનું ને એ પણ જોઈએ કે એમાં શું છે. હજી આની અંદર જે હબને પાવર આપવા માટેનો કેબલ છે અને આ છે પાઇપ્સને કનેક્ટ કરવા માટેનું કનેક્ટર છે. હવે આપણે એજ સ્લીપ પોડને અને એનું હાર્ટ છે, મગજ છે, બ્રેન છે, બધું આ બોક્સની અંદર આપેલું છે. એના બધું પાઇપ્સના કનેક્શન કરી દીધા છે. અને હવે આને કઈ રીતે ઓપરેટ કરવું એના માટે કંપનીએ આ QR કોડ કહેવાય, આને એકવાર આપણે આ કોડને ફોનની અંદર નાખીએ એટલે બધું એનું ઇન્સ્ટ્રક્શન આવી જાય છે. તો આપણે હવે ઇન્સ્ટ્રક્શન નાખીએ આ QR કોડ ઉપરથી અને કઈ રીતે ઓપરેટ કરવું એ હું તમને બતાવું હમણાં. હવે આપણે આ હબને ચાલુ કરી દીધું છે અને એની લાઇટ તમે જોઈ શકો છો ઓન એન્ડ ઓફ થાય છે, ઓપરેટ થવા માંડ્યું છે. આ તમે જોઈ શકો છો પહેલાં જે બ્લુ લાઇટ થતી હતી તે હવે વ્હાઇટ થવા માંડી છે, કેમ કે આપણે ઇન્ટરનેટ અને વાઈફાઈનું એને કનેક્શન આપી દીધું છે. એટલે આપણે ફોનથી આ ટોટલ સિસ્ટમને કંટ્રોલ કરી શકીએ છીએ. જેટલું હીટિંગ જોઈતું એટલું હીટિંગ અને જેટલું કૂલ જોતું હોય એટલો કૂલ આ ઓછાળને કરી શકીએ છીએ. હવે આપણે આ પાણીની ટેન્ક છે નાની, એને ભરી અને આખી મેટ્રેસની ટ્યુબ્સ જે છે એમાં પાણીને રન કરશું. હવે આપણે પાણી ભરી દીધું છે તો આ ટેન્કને ઇન્સર્ટ કરીએ આની અંદર. મિત્રો તમે જોઈ શકો છો આ મારા આઈફોનની અંદર આ વાઈફાઈથી સેટઅપ કરેલ છે આખી મેટ્રેસ. એટલે ક્યાં ક્યાં પાણી ભરાય છે આ મેટ્રેસમાં એ તમે જોઈ શકો છો. અને અવાજ પણ આ ટેન્કની અંદર આવે છે થોડો. 3 થી 4 આવી ટેન્ક આમાં ભરાશે. અને આની અંદર લિટરલી ખબર જ પડે છે કે ક્યાં ક્યાં પાણી જાય છે. એકદમ સ્માર્ટફોનથી આને જોડેલ છે. આ મેટ્રેસ છે એ એક બાજુ આપણે જોતી હોય તો 13 ડિગ્રી સેલ્સિયસ ઠંડુ હોય છે અને એક બાજુ 43 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ હોય છે. એટલે બહુ બ્યુટીફુલ રીતે બે બાજુ બે માણસને જોતું હોય એ પ્રમાણે ટેમ્પરેચર સરસ રીતે ઓપરેટ કરે છે આ હબ. અને બીજી બાજુ એની ઠંડી જતી નથી, આ બાજુ એની ગરમી આવતી નથી. એટલે 13 ડિગ્રી ટુ 43 ડિગ્રી સરસ રીતે એકદમ કંટ્રોલ કરે છે. મેટ્રેસ કવરની લેફ્ટ અને સાઈડ બંને સાઈડમાં આવી રીતે ડિજિટલ સ્વિચ છે, જેમાં 2 વખત ટેપ કરવાથી મેટ્રેસ કવર ઠંડુ થઈ જાય છે અને 3 વખત ટેપ કરવાથી મેટ્રેસ કવર ગરમ થઈ જશે. આ મેટ્રેસ કવરની અંદર સ્નોરિંગ ડિટેક્ટર પણ આવેલ છે. એટલે આપણે સવારે ખબર પડી જાય આઈફોનમાં કે આપણે કેટલી કલાક સ્નોરિંગ કર્યું. અને આ લોકો ગેરંટી આપે છે કે તમે ટોટલ જે નીંદર કરતા હોય એના કરતાં 1-2 કલાક તમને ગાઢ નીંદર ડેફિનેટલી આવી જાય છે. તો હું તમને આ થોડાક દિવસ ટ્રાય કરીશ અને બીજા વિડીયોમાં આપણે બતાવીશું તમને કે કેવું આનો ઉપયોગ છે. ડેફિનેટલી એટલું બધું મોંઘું છે એટલે વર્થ ઇટ થવું જોઈએ કે નહીં એ તમને હું બીજા વિડીયોમાં કહીશ. આપણે આ બંને સાઈડમાં 2 માણસ સૂતા હોઈએ એટલે બંને બાજુ આ મેટ્રેસ કવરની અંદર અલાર્મ પણ સેટ થઈ જાય છે
એટલે એક માણસને 7 o'clock ઉઠવું હોય, એકને 8 o'clock ઉઠવું હોય તો આ મેટ્રેસ કવર એને જગાડી દે છે. અથવા તો ઠંડુ અથવા ગરમ વધારે ઓછું કર્યું હોય એટલે તમને કલાક પહેલાં નીંદર ઉડી જાય, અડધી કલાક પહેલાં નીંદર ઉડી જાય. આવું બધું સેટઅપ આ કવરની અંદર છે. મિત્રો 8 સ્લીપ પોડ 4 કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે અને એક સ્લાઇડ થોડોક એવો અવાજ કરે છે, પણ એ અવાજ પછી બંધ થઈ જશે. ટોટલી આની બધી જે પાઇપ્સ છે એ પાણીથી ભરાઈ ગઈ છે, પણ ઉપર કંઈ ફીલ થતું નથી. એટલે બહુ સરસ રીતે આને એક બાજુ કુલિંગ છે, એક બાજુ હીટિંગની અમે ટ્રાય કરી લીધી છે, તો બહુ સરસ રીતે ઓપરેટ થાય છે. હવે થોડાક દિવસમાં હું આનો ઉપયોગ કરીશ અને તમને પાછા જણાવીશ કે કેવું આ લાભદાયક છે, કેવી નીંદર આવે છે. ઓફકોર્સ એકદમ મોંઘી વસ્તુ છે. 2000 પાઉન્ડથી 4000 પાઉન્ડની આની પ્રાઇસ છે. આ 3000 પાઉન્ડનું છે, કેમ કે સ્પેશિયલ સાઇઝ યુકેની બનાવેલ છે અને 3000 પાઉન્ડ એટલે 3 લાખ રૂપિયાનો છે. ઓફકોર્સ વેરી એક્સપેન્સિવ, મોંઘો બહુ જ છે, પણ આપણે સારી નીંદર આવે, કેવો ઉપયોગ થાય, શરીર માટે સારું છે કે નહીં, આ બધું હું તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂર જણાવીશ. તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ડેફિનેટલી કરજો. તો આપણે થોડાક સમયમાં આનો હું તમે ઉપયોગ કરીને બેનિફિટ કેવી છે એ નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. બાય બાય.